યસ વિનોદભાઈ, આપણી પાસે તમે 4 તારીખે બતાવવા માટે આવ્યા ત્યારે શું શું તકલીફો હતી અને આજે એમાં કેવું છે? સખત ખાંસી હતી, અવાજ બેસી ગયો હતો અને ખાંસી ખાઈ ખાઈને પાસળા વાસળા બધું દુખતું હતું અને ઊંઘ નહીં આવતી હતી એટલે ઊંઘમાં પણ ડિસ્ટર્બ થતું હતું, એટલી જોરમાં ખાંસી આવતી હતી. આજે 5 દિવસની દવા પછી આજે બિલકુલ ખાંસી બંધ જ થઈ. કેટલા ટકા રાહત છે? 98% કહી શકાય, 98 થી 99. આજે બિલકુલ ખાંસી બંધ. કેટલા દિવસથી હેરાન થતા હતા? આ લગભગ 30 થી 25 દિવસથી હેરાન થતા. બરાબર છે. એને કેટલી સિવિયર ખાંસી હતી? સિવિયર ખાંસી મેં એ જ કીધું કે ઊંઘમાં પણ ઊભા થઈ જવાતું હતું અને અવાજ આખો બેસી ગયો હતો અને એટલો બધો હેરાન થતો હતો, પાસળા વાસળા બધું દુખતું. બરાબર છે. અને કેટલો ટાઈમ પિરિયડમાં રિપીટેડ ખાંસી આવતી હતી? કેટલી મિનિટમાં રિપીટેડ ખાંસી આવતી હતી? 10-15 મિનિટમાં આવતી હતી. અને જ્યારે એટેક થાય ત્યારે કેવી? કન્ટિન્યુ સમજો ને 1 મિનિટ સુધી ચાલે એવી. બરાબર છે. ઓકે. અને 5 દિવસની આપણી આયુર્વેદિક ટ્રીટમેન્ટથી 98-99% રિકવરી કહી શકાય. અને આજે તો કોઈ મેડિસિન નથી લીધી તેમ છતાં? અને આજનો દિવસ સવારથી મેડિસિન કોઈ નથી લીધી તેમ છતાં ખાંસી નથી. બરાબર છે. ગુડ. બીજા પેશન્ટ તમારા જેવા હેરાન થતા હોય એમને આયુર્વેદ ટ્રીટમેન્ટ લેવા માટે તમે શું તમારા અનુભવથી એડવાઇસ હું તો કરશો? કહું છું કે આયુર્વેદિકમાં છે જ, આપણામાં મેડિસિન્સની તાકાત છે જ અને લોકો આજે ખચકાય છે અને મેઇન એનું કારણ એ પણ હોઈ શકે કે પરેજીને બધું પાળવાનું આવે આજના જમાનામાં, એ લોકોને ડિફિકલ્ટ લાગે છે. પણ જો તમે પરેજી પાળો ને કરો તો તમારાથી એનો ઘણો એટલે સક્સેસફુલ રેશિયો ઘણો સારો. તમે સાઈડ ઇફેક્ટ્સ તમે એલોપેથીની ને બધાની એ કરો તો તમને એના હિસાબે તો આ આયુર્વેદિક ઘણું સારું. તમે 5 દિવસ શું ખાધું? 5 દિવસમાં મગનું સૂપ, દૂધીનું સૂપ અને ચા કાંઈ જ નહીં, એટલે મીન્સ ચા રોટલી કાંઈ જ નહીં અને એકાદ વાર તમે કીધું તો એ પ્રમાણે ઉપમા ખાધું. બરાબર, બીજું કશું જ નહીં? કાંઈ જ. આ તમારી મહેનતનું જ ફળ છે. બરાબર છે. એટલે અમે તો શું એડવાઇસ આપી શકીએ, પણ તમારી મહેનત, તમે કન્ટિન્યુઅસ ટાઈમ ટુ ટાઈમ દવા લીધી, ફોલોઅપમાં રહ્યા અને ડાયટ પણ ફોલો કર્યો, એટલા માટે 5 દિવસમાં લગભગ નિયર ટુ 100% સારા થઈ ગયા. બરાબર છે. આપણે તમારા વાઈફનો પણ અનુભવ લઈએ. બરાબર છે, કે તમને એ જ લઈને આવ્યા. બરાબર છે. તમારો શું અનુભવ કહે છે? મારા માટે તો બહુ સારું લાગ્યું, કારણ કે જે રીતે ખાંસી રાતના ખાતા હતા ને તો મને ટેન્શન થતું હતું કે હાર્ટ બીટ્સ બંધ નહીં થઈ જાય. 1 મિનિટ એક નોન સ્ટોપ જે ખાંસી ખાય ને તો આપણે શ્વાસ લેવાની બી એમની પાસે શક્યતા નહીં રહેતી હતી ને એટલી બધી ખાંસી આવતી હતી કે આખા એમ આપણે એમને જોઈને આપણે ટેન્શન આવે કે શું થઈ રહ્યું છે એમને. ને આખો દિવસ એમને ખાંસી, તેમનેથી ઓફિસમાં પણ નહીં જવાતું હતું, એટલી ખરાબ એમની હાલત હતી. એમને આજે પરેજી પાડીને ઉકાળો, પછી મગનું સૂપ જ ખાલી, દૂધીનું સૂપ ને એકાદ વાર જ ઉપમા લીધો છે. એનાથી ને આ દવાથી એટલો ફરક પડ્યો કે એમને 5 દિવસમાં ફરક થઈ ગયો, ટોટલી બંધ થઈ ગઈ. એમ કહો તો ચાલે, આજે તો આવી જ નથી. તમે બીજા પેશન્ટને શું સલાહ આપશો? હું તો આયુર્વેદિકમાં હું તો માનું છું, કારણ કે હું પોતે પણ આયુર્વેદિક દવા કરી છે, પણ એક પરેજી પાડવાનો તમારામાં વિલ પાવર હોવો જોઈએ કે હું પરેજી ગમે તેવી અઘરી હોય તો પાડું, તો જ તમને દવા માફક આવે, તો એ મૂળમાંથી કાઢશે. તો પેલામાં તો કેવું છે, તમને આ રોગ ક્લિયર કરશે તો બીજો નવો ઊભો કરીને આપશે. એલોપેથિકમાં તમને એટલો પ્રોબ્લેમ તો છે જ, એ તો છેલ્લે કિડની પર ને કશે બી આવે તો છે જ લાંબે ગાળે પ્રોબ્લેમ. ગુડ, સરસ. અમે તમારી પાસેથી તમારા અનુભવ એટલા માટે જ લઈએ છીએ કે તમારા જેવા ઘણા બધા રોગીઓ હેરાન થાય છે. તમારા અનુભવ સાંભળીને એ રોગીઓમાં હિંમત આવે આયુર્વેદ ટ્રીટમેન્ટ કરવા માટે. અમારો માત્ર એક જ આ હેતુ છે. બરાબર છે. જેથી તમને પણ પહેલા દિવસે કદાચ એટલા વિશ્વાસ સાથે દવા ન કરાવી હોય, પણ આજને તમારા મનમાં એવો વિશ્વાસ છે ને આયુર્વેદ દવાથી મને સારું થઈ ગયું અમારો, તો આ તમારા અનુભવથી બીજાને પણ આ વિશ્વાસ બધું દ્રઢ બને, એ જ અમારો હેતુ છે. ઓકે, ચલો, થેન્ક યુ. એટલા માટે કે તમે બધું જ ફોલો કર્યું. આમાં અમારો જેટલો
સહયોગ છે એના કરતાં 10 ગણો સહયોગ તમારો છે, જેથી તમે સારા થાય, કેમ કે તમે બધું ફોલો કરો. યસ, થેન્ક યુ સર.